અહીંયા એક વાટકો લીધો છે, એમાં થોડું નિમક, સંચળ, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો, કાળા ભરીનો પાવડર અને લાલ મરચું પાવડર એડ કરી દીધેલો છે અને એને આપણે બરાબર હલાવી અને મિક્સ કરી દેવાનો છે. અને રોટલીને આપણે ટ્રાયેંગલ શેપમાં કટ કરી લેવાના છે. પછી તમે હાથેથી કાપો, ચપ્પુથી કાપો કે કાતરથી, બસ આપણે ટ્રાયેંગલ શેપમાં કટ કરી અને આપણે એને તળી લેવાના છે. તો આવી રીતે ગેસમાં તેલ ગરમ મૂકી અને આપણે આવી રીતે બધી રોટલી તળી લઈશું. તળી અને એક વાસણમાં આપણે કાઢી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ ઠંડી રોટલીમાંથી આપણે બોમ્બે સ્ટાઇલ ભેળ બનાવવાના છીએ. તો એના માટે એક બાઉલમાં મેં 2 વાટકા મમરા લીધા છે. મમરા આપણે હાથેથી આવી રીતે દબાવીએ તો ભૂકો થઈ જાય, એટલા ક્રિસ્પી મમરા હોય એવા લેવાના છે. તો એમાં આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં ઝીણી કાપીને લીધેલી છે, એક મોટી સાઇઝનું ટમેટું લીધેલું છે અને એક મોટી સાઇઝનું બટેકું. જો નાના હોય તો 2 બટેકા બાફી અને મેં ટુકડા કરીને લીધેલા છે. આ મિક્સ ચવાણું છે, જેમાં મગ દાળ છે, ચણાની દાળ છે, સેવ છે, પૌવા છે અને બધું જ એમાં મિક્સમાં છે અને માંડવીના દાણા પણ આમાં છે. હવે આપણે તળીને જે રોટલી રાખેલી હતી એ પણ આપણે એડ કરી દઈશું. તો તમે આખી પણ એડ કરી શકો છો, પણ હું હાથેથી આવી રીતે તોડી અને એમાં એડ કરી દઈશ. હવે આપણે એમાં લસણવાળી ચટણી મેં જે બનાવેલી છે એ એમાં થોડી એડ કરી દઈશું. જો તમે તીખું ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા ખજૂર આંબલીની ચટણી મેં લીધેલી છે, એ 3 થી 4 ચમચા આપણે એડ કરી દઈશું. એનાથી ખાટો મીઠો સરસ જ ટેસ્ટ આવશે. તો એ મેં અહીંયા 3 થી 4 ચમચા એડ કરી દીધેલી છે. અને હવે જે આ ગ્રીન ચટણી છે એને મેં થોડા દહીંમાં ડાયલ્યુટ કરી નાખેલી છે. તો તમે જોઈ શકો છો આવી રીતે એની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તમે એમાં એ ચટણીમાં 2 થી 3 ચમચી જેટલું પાણી નાખેલું છે. તો હવે એ પણ આપણે આમાં એડ કરી દઈશું. આનાથી એકદમ ખાટો સારો એવો ટેસ્ટ આવશે. હવે એમાં ઉપરથી આપણે થોડી સેવ એડ કરી દઈશું. અને હવે બાળકોનો પ્રિય એવો ટમેટો કેચઅપ આપણે એડ કરી દેવાનો છે. થોડો વધારે રાખવાનો છે, કેમ કે એનાથી સારો ટેસ્ટ આવશે અને બાળકોને પણ એ ખૂબ જ પસંદ હોય છે. અને હવે આપણે જે આગળ મસાલો બનાવ્યો ને એ થોડો આપણે ઉપર એડ કરી દઈશું. એ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો નાખવાનો, ન પસંદ હોય તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને હવે ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈશું. તો લો, આપણી જે ભેળ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ભેળ બનાવો ત્યારે એમાં શું શું નાખો છો એ મને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, જો આપણી રોટલીવાળી ભેળ છે એ કેવી સરસ દેખાઈ રહી છે. તો એક વખત આ રીતે ટ્રાય કરી જોજો, તમને ખૂબ જ મજા આવશે. તો આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.